નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણું આપણી યુટ્યુબ ચેનલ માય ડિયર સ્ટુડન્ટ વિથ જિગ્નેશ સર. આપણે જે છે સંભાવનાની શરૂઆત આગલા લેક્ચરમાં કરી હતી. બોર્ડની દ્રષ્ટિએ કેટલું આઈએમપી છે અને આપણે કેટલું એનો વેઇટેજ દેવાની જરૂરિયાત છે તેના વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવી. ચાલો તો સંભાવનાની અંદર આપણે આગળ વધારીએ. તો અહીંયા આપણી પાસે આવે છે સૌથી પહેલા નિદર્શ અવકાશ. સંભાવનાની અંદર બેઝ ઘટક એવો હોય તો કહી શકાય નિદર્શ અવકાશ. બાળકોને ખબર પડવી જોઈએ શું છે કે કોઈ પણ યાદચ્છિક પ્રયોગના શક્ય તમામ પરિણામો ના ગણને તે યાદચ્છિક પ્રયોગનો નિદર્શ અવકાશ કહેવામાં આવે છે. બરોબર. હા, એક સિમ્પલ વસ્તુ હું તમને કહું, પછી આ વ્યાખ્યા તમને સમજાવું તો તરત ઓટોમેટિક તમને સમજાઈ જશે. કે ધારો કે રાત્રે 12 વાગ્યા પછી કન્ડિશન એવી થાય છે કે મારી ગાડીમાં મારે પેટ્રોલ પુરાવવું છે ને હું મારા મિત્રને ફોન કરું કે ભાઈ પેટ્રોલ પુરાવવું છે તો ક્યાં પેટ્રોલ મળશે રાજકોટમાં? તો એ મને એમ કે ભાઈ કાલાવ રોડ ઉપર વયા જાવ ને એકાદો પંપ તો 24 કલાકનો ચાલુ હશે. હું ત્યાં જાઉં, ત્યાં પેટ્રોલ પંપ બંધ હોય, વળી પાછો એને ફોન કરું તો એ મને એમ કહેશે કે માધાપર ચોકડે વયા જાવ, ત્યાં પંપ ચાલુ હશે. ત્યાં જાવ, કોઈ ટેકનિકલ ખરાબી હોય તો મને કે ત્યાંથી આગળ દ્વારકાધીશમાં વયા જાવ, ત્યાં તો પંપ ચાલુ જ હશે. ત્યાં જાવ તો મને એમ કે સાહેબ તમે થોડાક હજી આગળ વયા જાવ ને તો જે પંપ છે ને એ પંપ કોઈથી બંધ જ નથી હોતો. તો આવી રીતે મારે પેટ્રોલ પુરાવવા માટે રાજકોટની અંદર જે સ્ત્રોતો હતા એ દરેક સ્ત્રોતની ચકાસણી કરવામાં આવે, એટલે કે કુલ શક્ય પરિણામો કેટલા છે એ જોવામાં આવે તો એને આપણે કહીએ છીએ નિદર્શ અવકાશ. એટલે કે અહીંયા પ્રયોગના કુલ પરિણામો હોય છે. કુલ પરિણામો માટે શબ્દ શું વપરાય છે? નિદર્શ અવકાશ. તો અહીંયા આપણે એના માટે સંકેત કેપિટલ યુ અથવા તો એસ, મોટા ભાગે આપણે દાખલાઓની અંદર કેપિટલ યુ નો ઉપયોગ કરતા હોઈએ છીએ. ત્યાર પછી નિદર્શ અવકાશના ઘટક બિંદુઓ હોય છે, એને શું કહેવાય છે? નિદર્શ બિંદુઓ કહેવાય છે. ખાસ યાદ રાખવાનું છે, નિદર્શ અવકાશના ઘટકોને નિદર્શ બિંદુઓ કહેવામાં આવે છે. છે કાંઈ નહીં વ્યાખ્યાની અંદર, પરંતુ પરીક્ષાની અંદર જો એકાદ માર્કમાં આપણને પૂછાઈ જાય તો નિદર્શ બિંદુ એટલે શું એવું ક્યાંય આવતું હોતું નથી. તો આપણે આવી વસ્તુ ખાસ યાદ રાખવાની કે નિદર્શ અવકાશના ઘટકોને નિદર્શ બિંદુઓ કહેવામાં આવે છે. આગળ વધીએ તો એક સમતોલ સિક્કો ઉછાળવાના યાદચ્છિક પ્રયોગમાં કુલ કેટલા પરિણામ મળે? 2 પરિણામ મળે. કયા પરિણામ મળે? તો H અને T. બે જ પરિણામ છે. બે પરિણામ અહીં લખવામાં આવે તો એને શું કહેવામાં આવે છે? કુલ શક્ય પરિણામો જે છે એમ કહેવામાં આવે છે. એ જ રીતે એક સિક્કો એક પાસો ઉછાળવામાં આવે. પાસો ઉછાળો તો પાસો ઉછાળતા કેટલા પરિણામો મળશે? 6 પરિણામો મળશે. 6 પરિણામ મળશે તો 1 2 3 4 5 અને 6. આવી રીતે આપણે 6 પરિણામોને દર્શાવી શકીએ છીએ. એટલે કે નિદર્શ અવકાશની અંદર કુલ શક્ય તમામ બધા જ પરિણામોનો સમાવેશ કરવામાં આવતો હોવાથી અહીંયા સિક્કાના 2 પાસાના 6 પરિણામ આપણે લખ્યા છે. ત્યાર પછી આપણી પાસે વ્યાખ્યા આવે છે શાંત નિદર્શ અવકાશ. શાંત નિદર્શ અવકાશ એટલે શું છે? તો યાદચ્છિક પ્રયોગના નિદર્શ અવકાશમાં કુલ શક્ય પરિણામોની સંખ્યા પરિમિત હોય. જો આ એક શબ્દ કદાચ તમારા માટે નવો છે, પરિમિત હોય. પરિમિત એટલે શું છે? તો સાદી ભાષામાં ગણી શકાય એવી હોય. તો ગણી શકાય એવી હોય તો આપણે એને શું કહીએ છીએ? શાંત નિદર્શ અવકાશ કહીએ છીએ. તો અહીંયા બે ઉદાહરણ જે છે ઉપર આપેલા છે એ બે કોના ઉદાહરણ છે? શાંત નિદર્શ અવકાશના. શું કામ? કારણ કે આ બધી સંખ્યા આપણે ગણી શકીએ છીએ. બીજું કીધું છે એના પછી અનંત નિદર્શ અવકાશ. તો અનંત નિદર્શ અવકાશ એટલે શું છે? તો હાવ સાદી ભાષામાં જો કદાચ યાદ રાખવું હોય ને તો જે નિદર્શ અવકાશ શાંત ન હોય ને એને કેવો નિદર્શ અવકાશ કહેવાય? અનંત નિદર્શ અવકાશ કહેવાય. આપણે પ્રેક્ટિકલ સમજીએ કે ભાઈ આપણે બે જણા એક ગેમ રમી, ધારો કે લટપટિયા મારવાની ગેમ રમવાની શરૂઆત કરીએ તો એ લટપટિયા મારવાની ગેમની અંદર જ્યાં સુધી આપણે સિક્કો ઉછાળી નક્કી કરવાનું કોણ લટપટિયા મારે, કે જ્યાં સુધી ટેલ ન આવે ત્યાં સુધી મારો વારો. હેડ આવે એટલે હું તમને લટપટિયા મારું, વળી પાછો હેડ આવે તો હું તમને લટપટિયા મારું. તો ટેલ ક્યારે આવે? પેલા ઘાયે આવી શકે, અથવા તો હું તમને 50 વાર લટપટિયા મારું છતાં પણ ટેલ નો આવે, આવું બની શકે. તો આ જે વસ્તુ છે એ કેવી છે? તો આપણા માટે અનંત નિદર્શ અવકાશ, જેને આપણે ગણી શકતા નથી. ઉદાહરણ જોઈએ આપણે એના માટેના. તો અહીંયા આપણે સૌથી પહેલું ઉદાહરણ છે કે 2 સમતોલ સિક્કા એક સાથે ઉછાળવામાં આવે તો પ્રયોગનો નિદર્શ અવકાશ લખો. તો 2 સમતોલ સિક્કા ઉછાળો તો વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખો, સિક્કા ઉછાળવાનો પ્રયોગ તમને વિકલ્પની અંદર પણ પૂછી શકે છે, પણ કયા સ્વરૂપે હોય? તો 2 3 નો હોય ને 4 કે 5 હોય. તો સિક્કો ઉછાળો તો સિક્કાના બેઝ પરિણામ કેટલા છે? 2 છે. 2 વાર ઉછાળો તો 2 નો વર્ગ કેટલો થઈ જાય? 4. એટલે કે સિક્કો ઉછાળતા કેટલા પરિણામ મળવા જોઈએ? 4 પરિણામ મળવા જોઈએ. એટલે અહીંયા શું આવશે? HH HT
TH કે TT. જો એક સિક્વન્સ છે, H થી શરૂઆત કરો એટલે બંને H આવ્યા, પછી પાછળ T આવ્યો, આગળ T આવ્યો ને છેલ્લે બે T આવી જાય. સિક્વન્સમાં યાદ રાખશો તો ખૂબ સરળતા રહેશે. અહીંયા એના યાદ રાખવા માટે બીજું એક વધારાનું પરિણામ પણ મેં લીધેલું છે કે 3 સિક્કા એક સાથે ઉછાળવામાં આવે તો મળતા પરિણામોની સંખ્યા. તો HHH, પછી જો છેલ્લે T મૂક્યો HHT, પછી વચ્ચે T આવ્યો HTH, પહેલા T આવ્યો એટલે THH. પછી બને તો બીજું પરિણામ નીચેની લીટીમાં લખો, યાદ રહી જશે, કોઈ દી વાંધો નહીં આવે, જિંદગીભર ભૂલાશે નહીં. નીચે TTT, પછી છેલ્લે H એટલે TTH, પછી વચ્ચે H એટલે THT અને પહેલા H એટલે HTT. આ પ્રમાણે આપણને 3 વાર ઉછાળો તો 2 નો ઘન એટલે કેટલા પરિણામ મળતા હોય છે? 8 પરિણામો મળતા હોય છે. ત્યાર પછી આપણને કીધું છે કે બે સમતોલ પાસા એક સાથે ઉછાળવામાં આવે. બે સમતોલ પાસા ઉછાળવામાં આવે. આપણે ધોરણ 10 માં પણ બે પાસા ઉછાળવાના પ્રયોગ ભણી ગયા છે, પરંતુ અત્યારે આપણે 12 માં વળી પાછું ભણવાનું છે. તો આશા રાખું કે તમને યાદ જ હશે. કેમ લખતા હતા? તો 1 1 1 2 1 3 1 4 1 5 1 6. પહેલા 1 ને કરતા કર્યો, પછી 2 નો વારો લેવાનો એટલે 2 1 2 2 3 2 4 2 5 2 6. પછી 3 નો વારો લ્યો, 3 1 3 2 3 3 3 4 3 5 3 6. પછી 4 નો વારો લ્યો, 4 1 4 2 4 3 4 4 4 5 4 6. પછી 5 નો વારો લ્યો તો 5 1 5 2 5 3 5 4 5 5 5 6. અને છેલ્લે 6 નો વારો લ્યો તો 6 1 6 2 6 3 6 4 6 5 અને 6 6. ત્યાર પછી ઉદાહરણ નંબર 3 આપણને આપેલું છે કે એક ફેક્ટરીમાં ઉત્પાદિત થયેલ 1000 એકમોની ગુણવત્તા ચકાસી તેમાં ખામીયુક્ત એકમ શોધવાનો યાદચ્છિક પ્રયોગનો નિદર્શકાંશ લખો. દાખલો ખૂબ સહેલો હોય, પરીક્ષાની અંદર પૂછાઈ જાય તો બની શકે કે 100% ખોટો પડે. શું કામ? કારણ કે 1000 છે તો આપણે 1000 કરીને જવા દઈએ. પરંતુ અહીંયા આપણને શું પ્રશ્ન પૂછેલો છે કે ખામીયુક્ત એકમ શોધવાનો પ્રયોગ. તો ખામીયુક્ત એકમ શોધવાનો પ્રયોગ લખવાનું સ્ટાર્ટ કરો ને તો બની શકે કે એ કોઈ ખામીયુક્ત ન હોય. એટલે ક્યાંથી થાય? 0 થી થાય. અને 1000 પણ હોઈ શકે. એટલે 0 1 2 થી લઈને ક્યાં લગી મેં લખી નાખ્યું છે? 1000 લગી લખી નાખ્યું છે. થોડુંક ધ્યાન રાખવું, થોડુંક વિચારવું કે પ્રશ્ન શું પૂછ્યો છે, તો તમને વાંધો આવશે નહીં. આ જ પ્રમાણે ઉદાહરણ નંબર 4 અને 5 લખવાના છે. આ વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પ્રેક્ટિસ માટેના દાખલા પણ હું તમને આપી દઈશ. સંભાવના આખે આખું આપણે એક જ ચોપડામાં લખશું. એમાં ચોપડીનો અને પ્રેક્ટિસ વર્કનો બે ચોપડો મિક્સ હશે. જે પ્રમાણે અહીંથી એક્સરસાઇઝ દેતો જાવ એ ભેગી જ કરવાની છે, જેના કારણે આપણે એકથી વધારે પ્રકારના દાખલાઓ ગણી શકાય. તો આશા રાખું કે આજનો લેક્ચર આપને સમજાઈ ગયો હશે. ધન્યવાદ.